चलो गुड मॉर्निंग, बराबर है। आज है आप गतिना नियम लेक्चर नंबर 11 स्टार्ट करीश। लास्ट लेक्चर में है आप बे नियम कम्प्लीट कर एक नामत न्यूटनो गति तीजो नियम के जटलू बड़ एप्लाय थाय एटलू सामें रिएक्शन आए एक्शन सामें एटलूज विरुद्ध दिशा रिएक्शन आत हो आघात सामें एटलूज प्रत्याघात आत हो बराबर है। अथवा तो आप जी लिखू थूँ ए प्रमाण बात करिए तो क्रियाबड़ी सामें तेटलाज मूल्यनु परंतु विरुद्ध दिशा एक बल लगे जेने आपणे प्रतिक्रिया बल कहीए छीए। त्यारबाद आपणे लास्ट वस्तु शू जोई थी ए हतुं वेगमान संरक्षणनो नियम के अलग करेला तंत्रनु बराबर। अलग करेला शब्द मैं लास्ट टाइम पण कीधुं हतुं के खूब ज इम्पोर्टंट छे। बहारथी कोई वस्तु करवानी नथी, बहारथी कोई बल लगाड़वानुं नथी, कोई गति करावानी नथी, एवुं कंई थवानुं नथी। अलग करेला तंत्रनु कुल वेगमान अचल होय छे। तो आजे छे ई आपणे आ नियम उपरना दाखला स्टार्ट करीशुं के थोड़ुंक वधारे आपणने समजूती मळे एनी माटे आपणे वेगमान संरक्षण नियम उपर आधारित थोड़ाक दाखला गणीशुं। फाइनली घुसाई गयो। चलो तो दाखलो स्टार्ट करिए। रकम लखो, रकम कहू छू कि एक गन माथी बुलेट 500 मीटर प्रति सेकेंड नी झड़प थी धन एक्स दिशा में छूटे छे, बराबर छे। लेक्चर नंबर छे 11 ने आपणे आजे एक दाखलो जोईए छीए के एक्स्ट्रा छे बराबर, टेक्स नो नथी के एक गन माथी बुलेट 500 मीटर प्रति सेकेंड थी धन एक्स दिशा में छूटे छे। बुलेट नु दळ अथवा गोळी नु दळ કેટલું આપેલું છે તો બુલેટનું દળ આપણે રાખીએ 2×10⁻³ કિલો અથવા 2 ગ્રામ પણ કહી શકો, તથા ગનનું દળ આપણે લઈએ 2.5 કિલો 2.5 kg છે તો ગનની पाछा फेंकावानी झड़प बराबर, गोड़ी छूटे तरह गोड़ी आग जैसे गन आम पाछड़ जैसे बराबर, आम हाथ आखो पाछड़ फेंकाई जाए तो ये पाछड़ फेंकावानी झड़पन एक नाम है एने रिकॉइल झड़प कहवाई। केवी झड़प कहवाई? रिकॉइल झड़प बराबर, एने रिकॉइल थी कहवा, रिकॉइल एट पाछ सामे आवो बराबर, एने रिकॉइल झड़प कहवाय। तो गन नी रिकॉइल झड़प शोधो, आ आपणो क्वेश्चन छे। तो ईजी वस्तु छे, कया नियम थी थशे?
तो वेगमान संरक्षण थी थाय कि प्रारंभिक वेगमान बराबर अंतिम वेगमान अथवा तो वेगमान नो कुल जत्थो केवो होय अचळ होय छे अलग करेला तंत्र माटे। तो आपणे आमां कई कई वस्तु आपेली छे ए लखता जईए। आनो आंसर आ बाजु लखी आपेल माहिती पेलू बुलेट नी झड़प एने वी बी कहीए। बुलेट नी झड़प ने आपणे वी बी कहीए छीए। बुलेट नी झड़प पण अहीं निशानी सहित दिशा सहित लेशु एटले आपणे एने वेग कहीशुं। एटले बुलेट नो वेग वी बी बराबर 500 मीटर प्रति सेकेंड। केटलो वेग छे वी बी बराबर 500 मीटर प्रति सेकेंड। पण तमे जो कि अहींया तमने दिशा आपेली छे तो मारे दिशा सहित लेवू होय। हवे दिशा दर्शावानुं काम कोण करे तो आपणे पहेला पण लखेलुं छे કે સદિશમાં દિશા દર્શાવવાનું કામ એકમ સદિશ કરે। પાછળ પાટિયું માર દેવાનું કે એક્સ દિશામાં જતા હોય તો એક્સ દિશાનું પાટિયું માર દેવાનું આઈ કેરેટ, વાય દિશામાં જતા હોય તો જે કેરેટ માર દેવાનું, ઝેડ દિશામાં જતા હોય તો કે કેરેટ પાછળ લખી નાખવાનું। આ ખાલી દિશા દર્શાવે છે, એકમ સદિશો છે જેમની કિંમત કેટલી થશે, એક થશે। માઇનસ એક્સ દિશામાં જવું હોય તો પાછળ માઇનસ આઈ કેરેટ લગાડી દો, ઋણ એક્સ દિશા, ઋણ વાય માટે માઇનસ જે કેરેટ અને ઋણ ઝેડ માટે માઇનસ કે કેરેટ। આ ખાલી પાછળ પાટિયું મારી દેવાનું કે ભાઈ આમ જવાનું છે। આ 500 ની ઝડપ છે પણ કઈ દિશામાં છે, ધન એક્સ દિશાનું પાટિયું કયું છે, હા એટલે પાછળ લાગશે આઈ કેરેટ। હવે એનો એકમ લખી નાખવાનો મીટર પ્રતિ સેકન્ડ, સમજાઈ ગયું। આ આપણે સદિશ લખ્યું કહેવાય કે 500 મીટર પ્રતિ સેકન્ડ આઈ કેરેટ એટલે કે ધન એક્સ દિશામાં જશે। ચાલો એની પછી બધાના દળ આપેલા છે તો બુલેટનું દળ જેને એમ બી વડે દર્શાવાય કેટલું આપ્યું છે, 2×10⁻³ kg। પછી આપ્યું છે આપણી પાસે ઘનનું દળ આપેલું છે, ઘનનું દળ જેને એમ જી કહીએ, જી ફોર ઘન ઇઝ ઇક્વલ ટુ 2.5 kg આપેલું છે, બરાબર છે। ચાલો હવે વેગમાન સંરક્ષણનો નિયમ લગાડીએ, કયો નિયમ ઉપયોગમાં લઈએ, વેગમાન સંરક્ષણનો નિયમ કે વેગમાન સંરક્ષણનો નિયમ શું કહે છે, પ્રારંભિક વેગમાન તંત્રનું બરાબર તંત્રનું અંતિમ વેગમાન, સમજાઈ ગયું। પ્રારંભિક વેગમાન બરાબર અંતિમ વેગમાન, તો પ્રારંભિક વેગમાન તંત્રમાં કેટલા લોકો છે એ બધાનું પ્રારંભિક ગણવું પડે, તો તંત્રમાં એક બુલેટ છે એટલે બુલેટનું પ્રારંભિક વેગમાન એને બી કહીએ, વત્તા ગનનું પ્રારંભિક વેગમાન એને જી કહીએ, બરાબર અંતિમ વેગમાન, તો અંતિમમાં એક છે બુલેટ, બુલેટનું અંતિમ વેગમાન એને પી બી ડેશ કહીએ, વત્તા જે ગન છે એનું પ્રારંભિક વેગમાન પી જી ડેશ કહીએ, બરાબર ડેશ એટલે અંતિમ। હવે કિંમત લખતા જઈએ તો પ્રારંભમાં તો બે સ્થિર હોય એટલે આ બેનો સરવાળો કેવો આવે, 0 બરાબર પી બી ડેશ વત્તા પી જી ડેશ। કારણ શું આપશું, પ્રારંભમાં સ્થિર, આ કારણ આપી દીધું। ચાલો હવે આમાં કિંમત લખતા જઈએ, 0 ઇઝ ઇક્વલ ટુ પી બી બુલેટનું અંતિમ વેગમાન,
तो बुलेट पहला स्थिर थी पछी गति में आवी, गति में आवी गई ने एनी गति केटली छे आवड, एटले बुलेट नु दळ एम बी गुणिया एनो वेग वी बी, वेगमान एटले दळ गुणिया वेग, वत्ता गन नु दळ एम जी अने एनु वेग वी जी। समझाई गयु? वेगमान एटले दळ गुणिया वेग, दळ गुणिया वेग। तो झीरो इज इक्वल टू एम, एम केटलू आपेलू छे बधी किंमत लखता जाइए तो बे गुणिया दस नी माइनस त्रण घात एम आपणी पासे छे टू इंटू टेन रेस टू माइनस थ्री। झीरो इज इक्वल टू एम नी किंमत टू इंटू टेन रेस टू माइनस थ्री। वी बी, वी बी खबर छे आपणने, वी बी नी किंमत दिशा सहित लेशू पांचसो आई केरेट, दिशा सहित એટલે આઈ કેરેટ, બરોબર? ખાલી મૂલ્ય પૂછું તો 500 લખવાનું, તો આઈ કેરેટ નહીં લખો, પણ અહીંયા ઉપર સદિશ છે એટલે આપણે સદિશની કિંમત મૂકશું। વત્તા એમ જી માસ ઓફ ગન, ગનનો માસ 2.5 કિલો 2.5, અને ગનની રિકોઇલ વેલોસિટી વીજી, ગનની પાછો ફેંકાવાની ઝડપ એ આપણે ગોતવાની છે, એટલે એને એમનું એમ રાખી દઈએ, બરોબર છે? આ વસ્તુ છે આખું પદ બરાબરની ઓલી બાજુ જાય તો કેવું થાય? તો બરાબરની ઓલી બાજુ ઋણ થાય, મોકલી દો આ બાજુ આવે એટલે માઇનસ બે ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત અને પાંચસો આઈ કેરેટ, બરાબર? આ આખે આખું પદ છે એને ઠેકડો મરાવીને ઓલી બાજુ લઈ જાઓ એટલે માઇનસ થઈ જાય, તો વધ્યું શું આ બાજુ? તો 2.5 ગુણ્યા વી જી સદિશ। चलो अँ गुणाकार करो तो 500 2000 એટલે કેટલું આવશે? માઇનસ 1000 ગુણ્યા 10 માઇનસ 3 ઘાત આઈ કેરેટ બરાબર 2.5 વી જી। 1000 ગુણ્યા 10 માઇનસ 3 ઘાત, 10 માઇનસ 3 ઘાત એટલે 1 છેદમાં 1000 થાય, 1000 આ 10 માઇનસ 3 ઘાત એટલે 1 છેદમાં 1000 આઈ કેરેટ બરાબર 2.5 વી જી। આ 1000 ગયા, આ 2.5 ને નીચે લઈ આવી એ શું વધશે? માઇનસ 1/2.5 બરાબર વી જી, બરાબર? 2.5 એટલે 5/5 થાય, 5/5 કરો એટલે 2.5 મળે ને, તો આની જગ્યાએ શું લખી નાખું? માઇનસ 1/5/2 કરો તો આવશે, હા આવશે, છેદનો છેદ અંશમાં જવા દો એટલે કે 2.5/5 લખાય ને છેદનો છેદ અંશમાં એટલે 2 ઉપર આવી જશે, તો અહીંયા લખું છું હવે કે વી જી આઈ કેરેટ રહી ગયા, બરાબર? જો એ ન ભૂલાવા જોઈએ, આઈ કેરેટ રહી ગયા, એ આપણું પાટિયું તો ભેગું લઈને ફરવું પડે ને, તો વી જી ઇઝ ઇક્વલ ટુ માઇનસ, આ ઉપર જશે એટલે માઇનસ 2/5 થશે, 2/5 એટલે 0.4 થાય, પાછળ દિશા આઈ કેરેટ, આપણને વી ની કિંમત મળી, આગળ માઇનસ છે હો। માઇનસ 0.4 આઈ કેરેટ મીટર પ્રતિ સેકન્ડ, બરાબર? હવે આને થોડુંક સમજવાની ટ્રાય કરી કે બુલેટની ગતિ કેટલી છે? તો 500 આઈ કેરેટ છે, આઈ કેરેટ એટલે ધન એક્સ દિશા, ગનની ઝડપ કિંમત પૂછું તો ખાલી 0.4 કે ગન કેટલી ઝડપથી પાછી ફેંકાશે, તો 0.4 મીટર પ્રતિ સેકન્ડથી પાછી ફેંકાશે, વાંધો નહીં, એની ઝડપની દિશા કઈ હશે? તો બુલેટની ઝડપ કઈ દિશામાં હતી? એક્સ દિશામાં હતી, તો ગનની માઇનસ એક્સ દિશામાં થાય, માઇનસ એક્સ એટલે માઇનસ આઈ કેરેટ આવે, તો જો આવ્યું આ માઇનસ આઈ કેરેટ ભેગું લાચો, માઇનસ એટલે બતાવશે ઋણ, કોનું ઋણ? તો એક્સ દિશાનું ઋણ, આઈ કેરેટ એક્સ દિશા બતાવશે, એટલે આને તમારે આખું વાંચવું હોય તો એ રીતે વાંચી શકો કે ગનની ઝડપ છે તે ઋણ એક્સ દિશામાં, કારણ કે માઇનસ આઈ કેરેટ છે,
અને હજી થોડુંક વ્યવસ્થિત સુધારીને લખવું હોય, આ સાચું જ છે બરાબર, અહીંયા આપણો આન્સર આવી ગયો. છતાંય તમારે સમજવા માટે આગળ લખવું હોય તો વીજી બરાબર 0.4 અને આ માઇનસ આઈ કેરેટને ભેગું રાખવાનું મીટર પ્રતિ સેકન્ડ. માઇનસ આઈ કેરેટ શું બતાવશે? ઋણ એક્સ દિશા. આ રીતે જ લખવાનું હોય, પણ આ ખાલી સમજવા માટે કહું છું. ચાલો લખી લઉં. ચાલો આના જેવો જ સેમ દાખલો છે, સ્વાધ્યાયનો 19મો દાખલો છે. સ્વાધ્યાયનો કેટલામો દાખલો છે? 19મો દાખલો. પોઝ કરીને ટ્રાય કરો. સ્વાધ્યાયનો દાખલા નંબર 19 બરાબર છે, પોઝ કરીને ટ્રાય કરો. ચાલો એટલે હું હમણાં સ્પીડમાં ગણાવી દઉં. સેમ આ જ દાખલો છે, પણ ખાલી થોડીક વસ્તુ ફરી જાય છે. થઈ ગયો? ચાલો હવે આપણે ગણીએ. તો આ જ દાખલો છે બુલેટ અને ગન વાળો, પણ ખાલી થોડીક વસ્તુ બદલાઈ જશે. કઈ કઈ વસ્તુ બદલાઈ જાય છે? દાખલા નંબર 2 અથવા સ્વાધ્યાયમાં 19મો દાખલો. આ હોમવર્કમાં છે આમ તો 19મો ક્વેશ્ચન. આ તો હું સ્પીડમાં તમારે ગણાઈ ગયો, એની પછી ગણાવી દઉં છું કે 100 કિલોની ગન છે, ગનનું દળ છે 100 કિલો. પછી એમાંથી બુલેટની દળ છે 0.02 કિલો, 20 કિયો કે 2 કિયો બધું સરખું જ થાય. પછી સેલની, સેલ એટલે એક બુલેટ બરાબર, એમાંથી જે સેલ બહાર નીકળે ને એની ઝડપ આપી છે 80 મીટર પ્રતિ સેકન્ડ. તો ગનની રિકોઇલ ઝડપ ગોતો. જો છેલ્લે રિકોઇલ લખેલું છે બસ, તો આમાં કિંમત મૂકવાની છે બરાબર છે. આ તમને વી બી આપ્યું છે બરાબર. આપણે એક્સ દિશા ધારીએ કે ધારો કે આ એક્સ દિશામાં જાય છે, તો અહીંયા આઈ કેરેટ આવશે આગળ બરાબર. આઈ કેરેટ ન લખવું હોય તોય પણ કોઈ વાંધો નથી, આઈ કેરેટ લખો તો સારું બરાબર. તો આમ મને આમ આવશે, ઝડપ કેટલી આવશે? આઈ કેરેટ બરાબર વી બી. બસ પછી વીજી ગોતવાનું છે, ગનની ઝડપ વીજી કેટલું થશે. તો આ ગન બુલેટ અથવા સેલ ગોળી આગળ જશે અને ગન છે તે પાછળ જશે. આકૃતિ ન દોરો તો જ સર, આખી ગન દોરવા કોણ બેસે? ચાલો વાંધો, આમાં કિંમત મૂકતા જાઉં. પી બી, પી બી એટલે કે શરૂઆત, પ્રારંભમાં તો બે સ્થિર હતા ને એટલે એ તો વિચારવાનું નથી, 0 થઈ ગયું. આ અંતિમ એટલે એનું આવશે દળ ગુણ્યા વેગ, પણ અંતિમ વેગ લેવાનો. અહીંયા પણ આવશે દળ ગુણ્યા વેગ. દળ ઉપર કેમ એરો ન કર્યો? તો દળ અદિશ રાશિ છે. 0 બરાબર એમ બી, એમ બી કેટલું છે? માસ ઓફ બુલેટ 0.02, એની ઝડપ 80 વત્તા 80 આઈ કેરેટ છે બરાબર, આખું લખીએ, વત્તા એમ જી માસ ઓફ ગન, ગન છે 100 કિલોની, ઓહો ભાઈ રે ગન લઈ આવ્યા છે, આ વેલોસિટી ઓફ ગન. અને સામે લઈ આવો એટલે આ આવશે માઇનસ 0.02 ગુણ્યા 80 આઈ કેરેટ, અને ઓલું ઇઝ ઇક્વલ ટુ 100 વીજી. આ 100 ને નીચે લઈ આવો, અહીંથી થોડુંક પોઈન્ટ કાઢો એટલે 2/100 લખાયાને ગુણ્યા 80, અને ઓલા 100 આ બાજુ નીચે લઈ લ્યો. આ 100 છે ને આને આમ નીચે જવા દો એટલે અહીં વીજી વધશે બરાબર. 8 × 2 = 16, એક મીંડું મીંડું ઉડાડી દો એટલે 16/1000 થયું બરાબર વીજી. એટલે આઈ કેરેટ રહી ગયું, જો બધે આઈ કેરેટ, આઈ કેરેટ એટલે વીજી કેટલું મળશે? તો 0.016 આટલું જ થશે ને. હા આઈ કેરેટ.
પણ માઇનસ કેવું આગળ આવશે માઇનસ મીટર પ્રતિ એટલું સારી રીતે લખેલ નથી કારણ કે આ હોમવર્કમાં હતો ચાલો થઈ ગયું ચાલો નેક્સ્ટ હવે આપણે એક સારો એવો દાખલો ગણીએ વેગમાન ઉપર આધારિત બરાબર ખૂબ જ સરસ દાખલો છે ટેક્સ્ટમાંથી નથી આઉટ ઓફ ટેક્સ્ટ છે આઉટ ઓફ ટેક્સ્ટ છે પણ સારું છે બરાબર દાખલો ખૂબ જ સરસ છે ચાલો લખો રકમ લખો કે એક બોમ્બ ફૂટતા આ હું બોમ્બ ને ગન ને બધું બરાબર આમાં એવું જ આવે છે કંઈક કંઈક પડ્યું પડ્યું ફૂટે ને પહેલાંની સ્થિતિ ઝીરો હોય પહેલાં સ્થિર હોય પછી ઓચિંતું કંઈક ફૂટે તો કટકા થાય તો આની ઉપરથી જ આપણે વેગમાન સંરક્ષણ સમજી શકીએ એટલે બોમ્બનું ઉદાહરણ લીધું છે કે એક બોમ્બ છે એ અચાનક ફૂટે છે અને એના ત્રણ સમાન કટકા થાય છે શું કહીએ છે કે એક સ્થિર રહેલો બોમ્બ અચાનક ફૂટતા લખીએ રકમ ત્રીજો ક્વેશ્ચન થશે કે એક સ્થિર રહેલો બોમ્બ અચાનક ફૂટતા અચાનક પડ્યો પડ્યો ફૂટે છે બરોબર દિવાળીમાં નહીં ફૂટ્યો ફૂટતા તેના ત્રણ સમાન ટુકડા થાય છે તેના ત્રણ સમાન ટુકડા થાય છે તેમાંથી બે ટુકડા તેમાંથી બે ટુકડા એકબીજાને લંબ રૂપે છે બે ટુકડા એક બીજાને લંબ રૂપે તેમાંથી બે ટુકડા એકબીજાને લંબ રૂપે સમાન ઝડપ 30 મીટર પ્રતિ સેકન્ડથી જાય છે સિન્દ્રી બોમ્બ ફોડો ને ત્રણ છોતરા થઈ ગયા ત્રણ કટકા થઈ ગયા બે કટકા એકબીજાને લંબ રૂપે જાય છે લંબ રૂપે જવું એટલે કે ધારો કે અહીંયા બોમ્બ ફૂટ્યો તો એક કટકો આમ જતો હોય તો બીજો એને લંબ રૂપે 90નો ખૂણો બનશે બે કટકા વચ્ચે ત્રીજા કટકાની કોઈ અત્યારે હમણાં આપણે કહીએ છીએ પણ બોમ્બ ફૂટે છે અહીંયા તો એક કટકો આમ જાય છે એક આમ જાય છે એકબીજાને લંબ રૂપે આગળ વધે છે તો ત્રીજા ટુકડા ની ઝડપ અને ગતિની દિશા મેળવો તો ક્વેશ્ચન એ છે કે ભાઈ ત્રીજાનું શું થાય કે બે ફૂટ્યા બોમ્બ ફૂટ્યો એટલે બે કટકા આમ લંબ રૂપે જાય છે એક આમ જાય છે કે ઉપર જાય છે ત્રીજો ક્યાં જશે એ જોવાનું છે બરાબર એ ગણી દેવાનું છે તો અમે એક આકૃતિ દોરીએ કે ધારો કે આ આપણો બોમ્બ હતો આ નાનો એવો છે એ આપણો બોમ્બ છે આ ભાઈ પડ્યા પડ્યા ફૂટે છે એટલે ત્રણ કટકા થાય છે ત્રણ કટકા થાય છે એમાંથી એક કટકો આમ જાય છે એને આપણે કટકો નંબર એક કહીએ પછી એક ઉપર તરફ જાય છે લંબ રૂપે થઈ ગયું ને આ બીજો નંબરનો કટકો તો એ થોડુંક મારે ગેસ કરવું હોય તો ભલે એક્ઝેક્ટ નહીં ખાલી આમ ગેસ કરવો હોય તો કઈ ભાઈ જશે ત્રીજો તો તમે યાદ કરો કે આપણે હમણાં જ નિયમ ભણીએ છીએ કે વેગમાનનું સંરક્ષણ થવું જોઈએ કેવું થવું જોઈએ વેગમાનનું સંરક્ષણ થવું જોઈએ કે તંત્રનું પહેલાંનું અને પછીનું વેગમાન સરખું થવું જોઈએ તો પહેલાં સ્થિર હતો તો હતો પહેલાં તંત્ર સ્થિર હતો એટલે પહેલાં તો બોમ્બ નવરો એમને બેઠો હતો એટલે સ્થિર હતો એટલે તંત્રનું પ્રારંભિક વેગમાન ઝીરો અંતિમ પણ ઝીરો થવું જોઈએ ને અંતિમ વેગમાન પણ કેવું થવું જોઈએ ઝીરો થવું જોઈએ
એટલે આ ત્રણેય કટકાના વેગમાનનો સરવાળો ઝીરો થવો જોઈએ. ત્રણેય કટકાના વેગમાનનો સરવાળો શૂન્ય થવો જોઈએ. તો બે આમ જાય છે તો સરવાળો ઝીરો કરવા માટે ત્રીજાને આપણે વિરુદ્ધમાં મોકલવું પડે તો જ ઝીરો થશે ને. આ કોમન લોજિક, અત્યારે ખાલી ગેસ કરવાનું કહું છું, ગણવાની વાત નથી થતી. તો ધારો કે ત્રીજો કટકો છે ને એ આમ આ બાજુ પાછળ બાજુ ફેંકાય છે તો જ આ ત્રણેયનો સરવાળો ઝીરો થશે ને. સમજાણું કે નહીં કે એકાદો તો વિરુદ્ધ બાજુ જવો જોઈએ ને. એટલે આ થશે આપણો ત્રીજા નંબરનો કટકો થ્રી. સમજાઈ ગયું? ત્રણેયની ઝડપ સરખી છે, ત્રણેયની ઝડપ, ત્રણેય નહીં સોરી, આ બેયની ઝડપ સરખી છે. આની ઝડપ વી વન, આની ઝડપ વી ટુ, આની ઝડપ લઈએ વી થ્રી. તો વી વન વી ટુની કિંમત આપણને આપેલી છે 30 મીટર પ્રતિ સેકન્ડ, અને વી ટુની કિંમત પણ 30 મીટર પ્રતિ સેકન્ડ. થોડુંક આ બાજુ લખીએ. સમજાણું? તો મારે આની ઝડપ વી થ્રી ગોતી દેવાની છે, આની ઝડપ વી થ્રી ગોતી દેવાની છે. પણ દિશા પણ આપવાની છે વેગી, એમને એમ ખાલી ઝડપ નથી ગોતવાનું, એની દિશા પણ સાથે આપવાની છે. એટલે મારે આમાં દિશાના પાટિયા લગાવવા પડશે. તો આ દિશાને આપણે એક્સ દિશા કહીએ છીએ, ધન એક્સ દિશા. આ દિશાને શું કહીએ છીએ? એક્સ દિશા કહીએ છીએ, ધન એક્સ દિશા. એટલે આની પાછળ આપણે પાટી ઉમારશું આઈ કેરેટ. આ દિશાને આપણે ધન એક્સ દિશા કહીએ છીએ, એટલે પાછળ કયું પાટી ઉમારશું? આઈ કેરેટ. ઉપર આવશે સદિશ. આ થશે ધન વાય દિશા, આ ધન એક્સ દિશા, આ ધન વાય દિશા, નીચે ઋણ, આ બાજુ ઋણ. તો આ થશે ધન વાય દિશા, વાય દિશાનું પાટિયું શું આવે? તો જે કેરેટ આવે. હવે ઉપર એરો થઈ શકે. તો ભાઈ આની દિશા કેટલી થશે? આ ગોતી દેવાનું છે. બરોબર છે? સમજાઈ ગયું દિશા કઈ રીતે આપી? આ એક્સ દિશામાં છે એટલે આઈ કેરેટ આપ્યું, વાય દિશામાં છે એટલે જે કેરેટ આપ્યું, આની ગોતી દેવાની છે. ચાલો તો અહીંયા આપણે નિયમ લગાડીએ કે વેગમાન સંરક્ષણના નિયમ પરથી વેગમાન સંરક્ષણ પરથી પ્રારંભિક તંત્રનું પ્રારંભિક વેગમાન, તંત્રમાં એક બહુમત છે બરોબર, તો તંત્રનું પ્રારંભિક વેગમાન બરાબર તંત્રનું અંતિમ વેગમાન. પ્રારંભમાં બોમ આખો સ્થિર બેઠો છે એમના, તો પ્રારંભિક વેગમાન ઝીરો. પ્રારંભિક શું કામ ઝીરો? કારણ આપીએ બાજુમાં, કારણ કે બોમ્બ પ્રારંભમાં સ્થિર છે. જો બોમ્બ ગતિમાં હોત ને તો આખી પરિસ્થિતિ અલગ હોત, કે ભાઈ આ દોડતા દોડતા ફૂટી ગયો તો આ ઝીરો ન આવે. બોમ્બ કંઈક ગતિમાં હોત ને તો આ ઝીરો આવત નહીં. પણ બોમ્બ અત્યારે આપણે સ્થિર લઈએ છીએ, કંઈ કીધું નથી તો સ્થિર કહી દેવાનું. ઇઝ ઇક્વલ ટુ અંતિમ. અંતિમમાં કેટલા ટુકડા થાય છે? તો ત્રણ ટુકડા થાય છે. એટલે આ બાજુ આવશે ત્રણેય ટુકડાનું વેગમાન. એટલે કે ઝીરો બરાબર પહેલા ટુકડાનું વેગમાન વત્તા બીજા ટુકડાનું વેગમાન વત્તા ત્રીજા ટુકડાનું વેગમાન. સમજાણું? ત્રણેય ટુકડાના વેગમાનનો સરવાળો. બસ તો કિંમત મૂકતા જાઓ. પહેલા ટુકડા બરોબર, આમાં મેં દળ આપતા ભૂલી ગયો, દળ લખી લ્યો કે બોમ્બનું દળ 3 kg છે, 6 કિલો કરતા, 6 કિલો છે બોમ્બનું દળ, 6 કિલોનો બોમ્બ છે, ફૂટશે એટલે 3 સરખા ટુકડા થશે. તો ત્રણેય ટુકડાનું દળ કેટલું થશે? 3 સરખા ટુકડા. એટલે કે દરેકનું દળ બરાબર 2 કિલો થશે બરાબર, અને 3 ભાગ પાડો એટલે 2-2 કિલોનો એક નાનો ટુકડો થાય. છત્રી લઈને નીકળવું પડે આ ઉડતા હોય તો, વાંધો નહીં. આ દળ ગુણ્યા વેગ
दड़ गुणिया पेला नो वेग, दड़ बधाई ना सरखा छे एटले एने एम वन एम टू एम थ्री एवं नाम न ना आपीए तो चाले, आपवू होय तो आपी दो। वत्ता बीजा टुकड़ा नो वेगमान दड़ गुणिया वेग वत्ता त्रीजा टुकड़ा नो वेगमान दड़ गुणिया वेग, थई गयो। चलो किंमत मुकता जाइए, झीरो बराबर आनु दड़ बे किलो, पेलानो वेग, पेलानो वेग छे त्रीस आई केरेट, त्रीस आई केरेट बराबर, पाटियों नहीं भूलवानु। वत्ता एम टू, एम टू एटले के बीजानु दड़, बीजानु दड़े त्रणे सरखा छे એટલે એ બે કિલોનું જઈશે, બીજાનો વેગ, બીજાનો વેગ આવશે આર્યો ત્રીસ જે કેરેટ, ત્રીસ જે કેરેટ વત્તા ત્રીજાનું દળ એ બે કિલો જ છે પણ એનો વેગ ખબર નથી, બરોબર છે। ચાલો હવે આ બેનો ગુણાકાર કરી દઈએ, ઝીરો બરાબર ત્રીસ દુને સાઠ આઈ કેરેટ વત્તા ત્રીસ દુને સાઠ જે કેરેટ વત્તા ટુ વી થ્રી સદીશ। હવે એવું ન કરના કાંઈ કે આઈ ને જેમાં સરવાળો થાય, સરવાળો ન થાય કે બટેકાની ડુંગળી બેન સરવાળો થાય ન થાય, આ બે અલગ અલગ દિશાના વ્યક્તિઓ છે કે ભાઈ આ એક્સ દિશાનો છે આ વાય દિશાનો છે, સરવાળો થઈ જ ન શકે, એ એમને એમ રહેવા દેવા પડે। એટલે આ બેને આમ બોલાવી લ્યો, ચાલો સામે ઘા કરો એટલે ઋણ થશે, એટલે માઇનસ સિક્સટી આઈ કેરેટ માઇનસ આ બાજુ આવશે એટલે માઇનસ સિક્સટી જે કેરેટ બરાબર ટુ વી થ્રી, વી થ્રીને છેદમાં જવા દો બેના સ્વતંત્ર છેદમાં એટલે માઇનસ સાઠ ભાગ્યા બે આઈ કેરેટ માઇનસ સાઠ ભાગ્યા ત્રણ જે કેરેટ બરાબર વી થ્રી। શું કર્યું, આ બેને છે ને અલગ અલગ આ બેને આપી દીધા, છેદમાં લઈ ગયા અને સ્વતંત્ર છેદ બે સ્ટેપ ભેગા કરી નાખ્યા, અહીંયા બે જ આવશે ખબર। હાલો છેદ ઉડાડો, કે વીસ ત્રીસ દુ સાઠ અહીંયા પણ આવશે ત્રીસ દુ સાઠ, કદાચ તમને અવાજ આવતો હોય તો આ વરસાદનો અવાજ છે, તો અહીંયા કરો માઇનસ ત્રીસ આઈ કેરેટ માઇનસ ત્રીસ જે કેરેટ બરાબર વી થ્રી, આ ઝડપ મળી ગઈ, ત્રીજા ટુકડાની ઝડપ આ રીતે જપાશે। કારણ કે વેગ સદિશ રાશિ છે એટલે કે આ એને આ રીતે નિરૂપણ કરી શકો, આની આપણે વાત કરી ગયા છીએ કે આ વી થ્રીનો એક્સ ઘટક છે એક્સ દિશામાં આટલી ઝડપથી દોડશે અને વાય દિશામાં આટલી ઝડપથી દોડશે, એટલે આ વી થ્રી મળી ગયો બરાબર, લખી લો। ચાલો અહીં સુધી પછી એક બે સ્ટેપ મારે હજી કરાવવા છે, થોડુંક સારી રીતે લખીએ તો વી થ્રી બરાબર માઇનસ ત્રીસ આઈ કેરેટ માઇનસ ત્રીસ જે કેરેટ। હવે આની ઉપરથી મારે વી થ્રીની કિંમત જોઈ છે, તો આપણે પહેલાં પણ વાત કરેલી છે કે સદિશના ઘટક આપેલા હોય ને એના પરથી એની કિંમત કઈ રીતે ગોતવી, સદિશના ઘટક આપેલા હોય તો ઘટક ઉપરથી કિંમત કઈ રીતે ગોતવી, તો આનું સૂત્ર ચેક કરો, તો થોડાક પેજ ફેરવો તો શું સૂત્ર છે થોડુંક યાદ અપાવો, તો ઘટક ઉપરથી સદિશ કઈ રીતે ગોતવું, મૂલ્ય કઈ રીતે ગોતવું, સૂત્ર હતું અંડર રૂટમાં એક્સ ઘટકનો વર્ગ વત્તા વાય ઘટકનો વર્ગ વત્તા ઝેડ ઘટકનો વર્ગ, ઝેડ ઘટક ન હોય તો એને ભૂલી જવાનું, અહીં ઝેડ ઘટક છે નહીં, કે કેરેટવાળું કોઈ છે નહીં એટલે એને ભૂલી જવાનું, એટલે આનું કિંમત કેટલી થશે, કે હવે વી થ્રી સદિશનું મૂલ્ય, મૂલ્ય કઈ રીતે અપાશે, તો મૂલ્યને આ રીતે બતાવાય, આગળ પાછળ એકે લીટો કરવાનો નહીં, અથવા તો આ રીતે બતાવી શકાય માનાંકમાં મૂકીને, જેમ લખવું એ કોઈ ફરક પડતો નથી, ઇઝ ઇક્વલ ટુ અંડર રૂટ ઓફ એક્સ ઘટકનો વર્ગ વત્તા વાય ઘટકનો વર્ગ, એક્સ ઘટક છે માઇનસ ત્રીસ, નિશાની સહિત લઈ લ્યો કોઈ ફરક પડતો નથી, એ વર્ગ જ થશે એટલે અંડર રૂટ ઓફ મૂકો કિંમત, એક્સ ઘટક છે માઇનસ ત્રીસ નો વર્ગ વત્તા વાય ઘટક છે માઇનસ ત્રીસ નો વર્ગ,
મને કેમ ખબર પડી આ x ઘટક તો j કેરેટ છે એટલે આ y ઘટક થશે એ i કેરેટ છે એટલે આ x ઘટક થશે મૂકો અંદર is equal to under root of 3 નો વર્ગ 9 અને 30 નો વર્ગ 900 વત્તા પાછો 30 નો વર્ગ બીજા 900 918 અથવા બે વખત 900 લખી નાખો 900 અને 900 એને શું લખાય અંડર રૂટ ઓફ બે વખત 900 લખાય બે વખત 900 900 નું વર્ગમૂળ કાઢી લ્યો એટલે 30 થઈ જાય પાછું એટલે 30 12 ઉતારી અંડર રૂટ 2 વધે ફરીથી કે 900 નું વર્ગમૂળ 30 થાય 30 12 ઉતારીએ અંદર કોણ વધે 2 એટલે v3 ની મૂલ્ય કેટલું આવશે v3 આટલું આવશે મીટર પ્રતિ સેકન્ડ કેટલી એની કિંમત આવશે મીટર પ્રતિ સેકન્ડ પણ તમે યાદ કરો કે આપણી પાસે ઘટક હતા ઘટકમાંથી મૂલ્ય ગોતતા હતા તો ભેગો ખૂણો પણ ગોતી દેવો પડે સમજાવું જો કે આપણી પાસે પેલા આ સદિશ હતો એ સદિશ હતો એ થીટા ખૂણા ઉપર હતો તો આપણે એના બે ઘટક પાડતા હતા કેટલા ઘટક પાડતા હતા એક આ બાજુ એક્સ ઘટક એ કોસ થીટા અને બીજું બાજુ એ સાઇન થીટા બે ઘટક પાડતા હતા તો હવે તમને ઘટક આપેલા હોય આ એક્સ ઘટક આપ્યો છે કેટલો આપ્યો છે -30 અને વાય ઘટક આપ્યો છે -30 તો આનું પરિણામી ગોતી દો હવે એને ગોતો કે એક -30 હોય બીજો -30 હોય તો એની કિંમત કેટલી થાય આ પરિણામી થાય આના કરતાં ઊંધી પ્રોસેસ તો આની કિંમત કેટલી થાય આ રીતે મળે એ ગોતી લીધું પણ ખૂણો ગોતી દેવો પડે સમજાણું કે નહીં કે ઘટક ઉપરથી સદિશની કિંમત ગોતો ત્યારે ખૂણો ગોતી દેવો પડે ચાલો તો હવે આમાં ખૂણો ગોતવા માટેનું સૂત્ર શું હતું યાદ કરો તો ત્યારે આપણે ટેન થીટાને યાદ કરતા હતા ટેન થીટા બરાબર વાય ઘટક છેદમાં એક્સ ઘટક થાય ટેન થીટા બરાબર શું થાય વાય ઘટક છેદમાં એક્સ ઘટક બસ તો આ જ મૂકવાનું છે અહીંયા ચાલો અહીંયા પતી ગયું હોય તો અહીંયા કરાવી દો બરોબર છે કે હવે ટેન થીટા બરાબર વાય ઘટક છેદમાં એક્સ ઘટક વાય ઘટક કેટલો છે તો વાય ઘટક છે -30 એક્સ ઘટક -30 એટલે 30/30 -- તો ગયા એટલે 1 વહી દો ટેન થીટા બરાબર કેટલું મળ્યું 1 મળ્યું તો હવે તમારે યાદ કરવાનું ઓલું ટેબલ મેં લખાવેલું હોય કે ટેનની કિંમત 1 ક્યારે હોય ટેનની કિંમત 1 ક્યારે હોય તો થીટા બરાબર 45 હોય ને ત્યારે ટેન 1 મળે આ તમારે યાદ રાખવાનું છે થીટા બરાબર 45 હોય ત્યારે ટેન કેટલું મળે 1 મળે એટલે કે ટેન થીટા ઇઝ ઇક્વલ ટુ 1 સો થીટા શુડ બી 45 થીટા કેટલો હોવો જોઈએ 45 હોવો જોઈએ બસ હવે મળી ગયું હવે તમે કહી શકો કે આ ત્રીજો ઘટક છે ત્રીજો ઘટક આ આ ત્રીજો ઘટક છે ને v3 લખેલો છે એ કેટલા ખૂણે છે તો આ ખૂણો મેં ગોતી દીધો કેટલો ખૂણો મળ્યો તો 45ના ખૂણે છે કેટલા ખૂણે છે 45ના ખૂણે અને આ સદિશની લંબાઈ કેટલી છે લંબાઈ છે 30√2 બે વસ્તુ ગોતી દીધી સમજાણું કે નહીં કે એક પેલા એક આ થીટા ગોતવાનો અને પછી આ ગોતવાનો એટલે આપણે નીચે લખી દઈએ કે ત્રીજો ટુકડો ત્રીજો ટુકડો 30√2 મીટર પ્રતિ સેકન્ડથી ગતિ કરશે અને તેની દિશા આકૃતિ મુજબ 45 ડિગ્રી ખૂણા ઉપર હશે
बराबर है। चलो अँ आप क्वेश्चन पूरा थो पे अँ थी शुरुआत थी है आ एक आ बे आ त्रण पी छो पार्ट एक अँ लखी दीदो लखी ना कॉल आखो क्वेश्चन बराबर। आ क्वेश्चन थोड़ोक लांबो हतो एटले तमारे कोई डाउट होय तो तमे चोक्कसपणे मने मोकली आपजो बराबर छे। चलो आने बीजी रीते पण तमे गणी शको कई रीते गणी शको थोड़ूक विचारो तो थोड़ूक आपणे कदाच विचारीए ने तो हूँ छे ने अहीं घटक लई शकुं समझाव उभा रहो एक्स्ट्रा छे बराबर आ प्रोपर रीत छे स्टैंडर्ड मेथड छे आवडतुं एटले चाले आनी सिवाय एक वस्तु एक्स्ट्रा पण छे। चलो थोड़ूक एनी विषे जोई लईए सदिश वाला दाखला छे ने बे रीते थाय एक तो प्रोपर पाटिया लगाड़ीने आई केरेट जे केरेट के केरेट अथवा एक घटक पाड़ी बराबर बीजी कई रीते थता होय छे तो बीजी रीते थशे घटक पाड़ीने तो जो सीम्पली अँ है आप बॉम्ब है आ एक कटको कटका नंबर बे ने आपेलो आगमान पी वन है आगमान पी टू है हमें खाली किंमत ध्यान में लीए सदीश ध्यान में नहीं लेव मारे खाली मूल्य ध्यान में लू के खाली के वेल्यू है पी पी थ्री है ये आम थाय आ पी थ्री आ तीजो कटको एनु वेगमान के पी थ्री बराबर है तो अँ खूणो के खूणो है थीटा तो पी थ्री ना बे घटक पड़े पाड़ो तो पी थ्री नो थीटा साइड नो घटक क्यों आवशे तो आ घटक आवशे पी थ्री कोस थीटा अने आ बाजू नीचे बाजू आवशे पी थ्री साइन थीटा आने नाने सरखाओ आने नाने सरखाओ एटले थई जशे आपणे एक्स दिशावाळाने सरखावी दियो वाय दिशावाड़ा ने सरखावी दियो एटले आपणुं काम थई जशे। चलो जो करी के एक्स दिशावाड़ा ने सरखावता एटले पी वन बराबर पी थ्री कोस थीटा पी वन बराबर पी थ्री कोस थीटा तो पी वन की किंमत केटली छे एम वी वन इज इक्वल टू पी थ्री कोस थीटा बराबर छे। एम वी वन आनी जगह किंमत लखी नाखू ने एम वी थ्री कोस थीटा वेगमान एटले दड़ गुणिया वेग त्रीजा वेग पेला वेग दड़ बधाई सरखा तो बने बाजू थी एम एम वया जासे हाँ वया गया वी वन की किंमत केटली मिली अथवा आने आपणे एक कही दईए कि वी वन बराबर वी थ्री कोस थीटा आने एक कही दू हवे आ बेने सरखाओ आ बेने सरखाओ एटले के शू आवशे वाय दिशा में सरखावता पी टू बराबर पी थ्री साइन थीटा पी टू बराबर पी थ्री साइन थीटा पी टू की किमत एम वी टू अने एम वी थ्री साइन थीटा एम एम पाचा उड़ाड़ी दियो एटले वैधु शू वी टू इज इक्वल टू वी थ्री साइन थीटा आवशे बे एक अने बे नो गुणोत्तर लेता एक ने बे नो गुणोत्तर लेता के एक भाईगा बे तो एक शू है अथवा बे भाईगा एक करी बराबर गमे ते करो चाल बे भाईगा एक करिए बे छे आई रियो वी टू बराबर वी थ्री साइन थीटा इने भागाकार में वी वन बराबर
વી થ્રી કોસ થીટા. ઉપર નીચેથી વી થ્રી વયા જશે, વયા જશે. વી વન અને વી ટુ બંનેની ઝડપ 30 છે, કેટલી છે ઝડપ 30, તો કિંમત મૂકીને પછી ઉડાડો કે પહેલાં ઉડાડજો કોઈ ફરક પડતો નથી, એટલે 30 ના છેદમાં 30 આવશે બરાબર સાઇન થીટા છેદમાં કોસ થીટા. આગ્યા, એટલે કે 1 આવશે સાઇન થીટાના છેદમાં કોસ થીટા. સાઇનના છેદમાં કોસ એને 10 થીટા કહેવાય, અને શું કહેવાય તમારી માહિતી માટે, ઇઝ ઇક્વલ ટુ 10 થીટા. પાછું ઓલું આવી ગયું કે 10 1 ક્યારે હોય, તો થીટા બરાબર 45 હોય ત્યારે જ 10 1 હોય, એટલે આ થીટા મળી ગયો. શું મળી ગયું? થીટા મળી ગયો. એ થીટાને આ બેમાંથી ગમે એકમાં મૂકી દો, થીટાને આપણે એકમાં મૂકીએ કે સમીકરણ એકમાં મૂકતા થીટા બરાબર 45 સમીકરણ એકમાં મૂકતા. સમીકરણ એક શું છે? વી વન બરાબર વી થ્રી કોસ થીટા. વી વનની કિંમત આપણને ખબર છે, ખાલી કિંમત ઉપર ચાલે છે, સદિશ બાજુ જતા નથી. વી વનની કિંમત 30 છે, એટલે 30 મૂકી દીધી. વી થ્રી આપણે ગોતવાનું છે, આનો જે વી થ્રી, આની ઝડપ આપણે ગોતવાની છે વી થ્રી, યાદ કરો શરૂઆતથી હતી, એટલે વી થ્રી ખબર નથી. અને કોસ થીટા, થીટા કેટલો છે? 45. કોસ 45 યાદ હોવું જોઈએ, એકના છેદમાં રૂટ ટુ થાય. કોસ 45 કેટલું થાય? એકના છેદમાં રૂટ ટુ થાય, એટલે કે આવશે 30 બરાબર વી થ્રી અને એકના છેદમાં આ રૂટ ટુ, એટલે વી થ્રીની કિંમત મળી ગઈ. જો વી થ્રી કેટલું મળ્યું? 30 રૂટ ટુ મીટર પ્રતિ સેકન્ડ, અને એનો ખૂણો પણ મળી ગયો, કેટલો મળ્યો? 45. બસ આટલું આપણે ગોતી દેવાનું હતું. આ રીતે ગોતો, કોઈ સદિશવાળી રીતથી ગોતો, કોઈ ફરક પડતો લખી લો ચાલો, બરાબર. એવું હોય તો અહીંયા હું લખી દઉં કે એક્સ દિશામાં વેગમાન સરખાવતા, અને અહીંયા આવશે વાય દિશામાં વેગમાન સરખાવતા. લખી લો. આ સાથે છે એ આપણે આજનો લેક્ચર પૂરો કરીએ છીએ, બરાબર. નેક્સ્ટ લેક્ચરમાં હજી આપણે સ્વાધ્યાયના દાખલા કન્ટિન્યુ કરીશું, પછી જ નવા ટોપિકમાં જશું, બરાબર છે. કારણ કે જેટલા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે એ આપણે ઓલમોસ્ટ કમ્પ્લીટ કરી લીધા છે, બરાબર. હવે થોડાક ટોપિક જ છે, એટલે દાખલા થોડાક વધારે ગણવા જોઈએ, બરાબર છે. તો નેક્સ્ટ લેક્ચર હશે સ્વાધ્યાયના દાખલાનો, તો પેન પેપર ને કેલ્ક્યુલેટર યુઝ કરતા હોય તો લઈને બેસજો. થેન્ક યુ.